હવે સર મારો ક્વેશ્ચન છે what type of skills are required for a manager or a top executive to bring a change in the society and how we can identify the problems which are root level problems to bring a cause in the society. એટલે એન્ટરપ્રિનર પ્લસ સોસાયટી. હા એટલે મારે ચેન્જ લઈ આવવો છે તો એના માટે કયા પેરામીટર્સ ધ્યાનમાં રાખવા જોઈએ અને સપોઝ કે મને પ્રોબ્લેમ નથી મળતું કોઈ સોસાયટીમાં ડીપ રૂટેડ ઇશ્યુ હોય તો એ કેવી રીતના પ્રોબ્લેમ આઈડેન્ટિફાય કરે? પ્રોબ્લેમ્સ તો ઢગલાબંધ છે ભાઈ સોસાયટીમાં, એનો એ તો છે સર. એનો તો તૂટો જ નથી. અત્યારે આજે ગ્લોબલ વોર્મિંગ ને એના બધા જે પ્રશ્નો આવે છે તો એનાથી એટલું માનીને ચાલો કે જેટલા તમે એવું મોડલ બનાવશો ને કે જેનાથી સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, એક યુનાઇટેડ નેશન્સનો વર્ડ છે, ગુજરાતીમાં કહેવાય છે ટકાઉ વિકાસ, હિન્દીમાં કહેવાય છે પોષણક્ષમ વિકાસ. તો હવે લોકોને ખ્યાલ આવ્યો છે એટલી વસ્તુ કે ઇકોનોમી અને એન્વાયરમેન્ટ અથવા સોસાયટી એને તમે સાઈડમાં રાખી એટલે બેયને અલગ અલગ લઈને ન ચાલી શકો. તમે સોસાયટી એન્વાયરમેન્ટનું ધ્યાન રાખશો તો જ લોંગ ટર્મમાં તમારી ઇકોનોમી સસ્ટેન કરશે. તો આવા એન્ટરપ્રિનરશિપના મોડલની તો ખૂબ જરૂર છે અને એ ભારતની યુએસપી હશે દુનિયા માટે. કારણ કે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ એ લોકો માટે, વેસ્ટર્ન વર્લ્ડ માટે ફોરેન કન્સેપ્ટ હશે, નવો કન્સેપ્ટ હશે. ભારત માટે તો પ્રકૃતિ સાથે રહેવાનું એ આપણો કન્સેપ્ટ જ છે. અંગ્રેજો ભારત આવ્યા તો એ લોકોને એ જ નહોતી ખબર કે આ લોકોનો રિલિજિયન અમારે પેગન કેવો કે પછી પેગન એટલે પ્રકૃતિ પૂજક કેવા લોકોને કે વ્યક્તિ પૂજક કેવા કે કેવા કેવા. એટલે એ લોકોને શું હોય, એ લોકોને તે એક જ છે થેઇઝમ. થેઇઝમ એટલે એક ઈશ્વરમાં માને, તો એને એ લોકો કહે છે મોનોથેઇઝમ. તો એ લોકોએ આવીને જોયું કે ભારતમાં કેટલા બધા અલગ દેવી દેવતાઓ છે. તો પહેલાં કીધું કે પોલીથેઇઝમ છે એટલે ઘણા બધા ઈશ્વરોમાં માને છે. પછી કીધું કે પ્રકૃતિ પૂજક છે તો પેગન્સ છે. તો પેગન્સને પાછા એ લોકો બહુ નીચી દ્રષ્ટિથી જોવે. પછી હવે એ લોકો પછી વર્ડ ગોતતા હતા કે આ લોકોને કેમાં ફિટ કરવા. બે પેરેલલી ચાલે જ છે. ઓકે, તો હજી શંકરાચાર્યની લોકો હજી નથી સમજી શક્યા કે કેમાં ગણવું એમ. તો એટલે આપણા માટે તો બહુ જૂનો કન્સેપ્ટ છે. ઓકે, આપણા માટે તો સાધારણ ખેડૂત એની ઓલું જે જમીનથી એક વેચ સુધીનો ભાગ એમ ગણે કે આ પ્રકૃતિ માટેનો, અમારે નથી લેવાનો. ઓકે, એના પછીનો મારો છે, પછીનો આનો છે. ઓકે, તો એ સસ્ટેનેબલ ડેવલપમેન્ટવાળું મોડલ તૈયાર કરશો તો લોંગ ટર્મ બહુ ફ્યુચર છે એનું. અને હમણાં ઇકોલોજીકલી સસ્ટેનેબલ બિઝનેસીસ ઘણા બધા ચાલુ થયા છે ઇન્ટરનેટ ઉપર. એટલે તમને ખ્યાલ હોય તો શેરડીના વેસ્ટેજમાંથી ડિસ્પોઝેબલ કપ્સ બનાવે છે, બાંબુના વેસ્ટેજમાંથી બનાવે છે. ઓકે, એ ઓલું પ્લાસ્ટિકનું અને પેપર કપે છે તો ખરાબ જ. પેપર કપમાં એ ટોક્સિન્સ ઘણા બધા હોય છે, આપણે ચામાં ને જે બધા પીતા હોઈએ તો એ છે તો ખરાબ જ. થર્મોકોલ એ ખરાબ જ છે. થર્મોકોલ એ કંઈ હ્યુમન બોડી માટે થોડું બનેલું છે. ઓકે, તો અત્યારે બધી ડિમાન્ડ્સ તો છે જ આવી બધી, બરાબર. પ્લસ સોસાયટલ તમે કહો છો બે એક ભેગું જ સમજજો એને, હા, અલગ ન સમજતા. ઓકે, એટલે એન્વાયરમેન્ટ એક એવો ઇશ્યુ છે મારી દ્રષ્ટિએ કે આપણે એની તરફ ધ્યાન જ નથી દીધું. અને એ જ્યારે પ્રકૃતિ જ્યારે બતાવશે ને કે એને કેટલો ડેમેજ થયેલું છે, લોકો બહુ ખરાબ શબ્દ પ્રયોગ વાપરતા હોય છે, પ્રકૃતિનો પ્રકોપ થયો અને તાંડવ કર્યું. બાપા, એનો પ્રકોપ નથી થયો. એ તમારા એવા પહેલાં વર્ષો લાખો વર્ષ પહેલાં હતી, તમારા ગયા પછી એ લાખો વર્ષ સુધી રહેવાની જ છે. તમે જેવી સ્થિતિ બનાવશો એમાં એ એડજસ્ટ કરશે. એક્શન રિએક્શન છે, બીજું કાંઈ નથી. અત્યારે આપણે જોઈએ છીએ કે 2 મહિનાનો વરસાદ 2 વીકમાં આવવા માંડ્યો છે. ઓકે, અત્યારે યુરોપમાં એનું વર્સ્ટ ફ્લડ ચાલે છે, ચાઇનામાં એનું વર્સ્ટ ફ્લડ ચાલે છે. આપણે છેલ્લા 2 વર્ષથી ભારતમાં જોતા હતા
કે રેકોર્ડ તોડ વરસાદ 2 વર્ષ લગાતાર થયો, તો એ પ્રકૃતિનો પ્રકોપ ન સમજતા એ એડજસ્ટ કરે છે. એ તો એડજસ્ટ કરી જશે, તમે બચશો કે એમાં? ઓકે, અને એ જ્યારે એડજસ્ટ કરશે ને ત્યારે માણસો છે ને બધા ભેદભાવ ભૂલી જશે. ત્યારે ખબર પડે તો સારું કે ભાઈ અંતે આપણે માણસો છીએ અને જીવવું હશે તો આટલું કરવું જ પડશે. ઓકે, એટલે સોસાયટીમાં પ્રોબ્લેમ્સ તો ઢગલા બંધ છે દોસ્ત. ઓકે, સસ્ટેનેબલ એગ્રીકલ્ચર, સસ્ટેનેબલ ડેવલપમેન્ટ, એમાં સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સમાં પોવર્ટી પણ છે અને લિટરસી પણ છે. ઓકે, એટલે એ મોડલ જો સારું સરસ રીતે એ મોડલ બનાવશો તો ડેફિનેટલી ચાલશે. પણ એક વસ્તુ ધ્યાનમાં રાખવી, લોકો છે ને જે યંગસ્ટર્સ બિઝનેસ અને કરિયરના પ્રોસ્પેક્ટ્સ જે આઈડેન્ટિફાઈ કરતા હોય એમાં એક ધ્યાન એ લોકોનું છે ને એક્સ્ટ્રા ઓર્ડિનરી પ્રોફિટ્સ તરફ બહુ હોય છે હમણાંથી. એટલે માર્ક ઝકરબર્ગને જોશે અને જેફ બેઝોસને જોશે. ઓકે, શું કામ એવડું મોટું બર્ડન રાખો તમારી માથે? ઓકે, ઓલું યાદ રાખવું, એક આદમી કો કિતની જમીન ચાહીએ. મને ખરેખર મને નથી સમજાતા હો. મને અમુકથી વધુ પૈસા કમાઈ લીધા હોય અને કેપેસિટી બહાર તોડતા હોય. ચાલો તમે એવા દેવના દીકરા છો કે તમે જ્યાં હાથ નાખો ત્યાંથી પૈસા મળે છે, કોઈ નો પ્રોબ્લેમ. પણ નથી તમે એટલું સસ્ટેન કરી શકતા તો બાપા ખાલી એટલું જોઈ લ્યો ને કે મારી જરૂરિયાતો આરામથી પૂરી થાય છે. ઓકે, નેસેસિટી હોય, કમ્ફર્ટ હોય, લક્ઝરી હોય. હું એવું માનું છું કમ્ફર્ટ સુધી તમે આવી જતા હો ને તો લક્ઝરીમાં જવાની કોઈ જરૂર નથી. ઓકે, એ ભારતની સોશિયલ એન્ટરપ્રિનરશિપ મોડલ છે. આપણું જે શ્રી સવાવાળું, જે કોઈ પણ વેપારી અકાઉન્ટ્સના ચોપડા લખશે ને તો પહેલાં શ્રી સવા લખશે. શ્રી સવા શું છે? 25% પ્રોફિટ કરો દર વર્ષે, આરામથી કરો. શ્રી સવા 500 નથી, માર્ક ઝકરબર્ગ વાળું કે 500% પ્રોફિટ કરો, એ ભારતનું મોડલ નથી. કમાયેલા છે, ધોમ પૈસા કમાયેલા છે. તમે સિદ્ધરાજ જયસિંહના ટાઈમનું ડોક્યુમેન્ટેડ હિસ્ટ્રી કહું છું તમને. હેમચંદ્રાચાર્યએ લખેલી હિસ્ટ્રી કે જેનું 1 કરોડનું ટર્નઓવર હતું એના ઘરની ઉપર ધજા ફરકતી, જેનું 10 કરોડનું ટર્નઓવર હોય એના ઘરે ઢોલ નગાડા વગાડવા આવતા ઉઠાડવા માટે. ઓકે, અને જેનું 100 કરોડનું ટર્નઓવર હોય એ વાતે ગાતે જતા દુકાને રોજ. એટલે રાજાને કહીને જાય છે કે મારી આગળ આટલો પૈસો છે, છુપાડી નથી જતા. અત્યારના વેપારી આગળ કેટલો પૈસો છે એ રાજાને ખબર પડી જાય, બિચારો ટેન્શનમાં આવી જાય કે રેડ પડશે ઇન્કમટેક્સની. આ તો રાજાને કહીને જાય છે રોજ કે મારા ઘરની બહાર શંખ વાગે, જોઈને મારું ટર્નઓવર કેટલું છે. ઓકે, ડિક્લેર કરે છે અને બહુ રાજી થતો કે વાહ આટલું ટર્નઓવર થઈ ગયું મારું. ઓકે, કમાયેલા છે, ધોમ કમાયેલા છે. પણ અગેન હું એ જ કહીશ, બહુ મોટા ગોલ્સ રાખી અને તમારી માથે બર્ડન નહીં કરો. તમને મેતે રસ્તો દેખાવા માંડશે, તમારે ક્યાં જવાનું છે. અને મને પર્સનલી નથી સમજાતું કે માણસો એક હદથી વધુ પૈસા કમાઈ લે પછી તમે જોજો કૂતરાની જેમ કમાવા માટે કમાતા હોય છે. તમે એને પૂછજો કે રજા ક્યારે લીધી હતી તો એમ કહે છે નથી ખબર. તો શું કામ કમાત બાપા યાર? હા, તું કેટલો ગરીબ છો કે એક શાકવાળો કે ફ્રૂટવાળો રજા પાડવી હોય તો કાંઈ વિચારે નહીં, અને તમારે પાડવી હોય તમે 50 વસ્તુ વિચારો. તો સાચો અમીર કોણ છે એ તો જરાક પૂછજો તો ખરા તમારી જાતને કોઈક દિવસ શાંતિથી બેસીને. ઓકે, એટલે સોશિયલ એન્ટરપ્રિનરશિપની સ્કિલ્સ તમે બીજું પૂછ્યું ને, એની સ્કિલ્સ આઈડેન્ટિફાઈ કઈ રીતે કરવી? અચ્છા, એના માટે તો ભાઈ પહેલી વસ્તુ તો માનવીય એક હૃદય જોઈએ, કારણ કે ઘણા બધા લોકો નથી ફેર પડતો હતો. ઓકે, આપણે એજ્યુકેશન સિસ્ટમ એવી કરી નાખી છે કે તમે ભણી લ્યો ને એટલે તમે નોટ છાપવાની મશીન જ હોવા જો. ઓકે, એ પછી લોકોને બહુ લેટર ફેઝમાં ખ્યાલ આવે, જ્યારે મુસીબતોનો સામનો કરે, કંઈક જોવે પછી એમ થાય કે ના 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 યાર, આપણને ભગવાને ઘણું બધું દીધું છે અને ઘણા બધા લોકોને ઘણું બધું નથી દીધું. ઓકે, તો અમુક લોકો એવા હોય જેને પહેલેથી એ વસ્તુ ખ્યાલ હોય. પેલી મેસ્લોની નીડ હાયરાર્કી થિયરી છે 5 સ્ટેપ્સમાં, કે કોઈ વ્યક્તિની નેસેસિટીઝ કેટલા ફેઝમાં હોય. ઓકે, તો સૌથી પહેલો ફેઝ તો સર્વાઈવલ છે, તમારું રોટી કપડાં મકાન.
બરાબર. પછી સેકન્ડ ફેઝ છે સિક્યોરિટી. ઓકે, થર્ડ ફેઝ તમે જરાક હજી કમ્ફર્ટ લેવલમાં આવો. ચોથા ને પાંચમા ફેઝ છે ને એ મને બહુ ગમ્યા હતા. ચોથું ફેઝ છે સેલ્ફ એસ્ટીમ. ઓકે, થર્ડ ફેઝ છે સોશિયલી એસ્ટાબ્લિશ થઈ ગયા, બરાબર, હવે તમને સમાજમાં લોકો ઓળખે છે. ચોથું ફેઝ છે સેલ્ફ એસ્ટીમ, કે હવે તમે શેના માટે કામ કરો છો? તમને સારું લગાડવા માટે. ઓકે, એટલે આ કોરોના કાળમાં આપણે કેટલાય લોકોને જોયા કે જે રેગ્યુલર કામ કરવા આવતા હતા, જરૂર નહોતી તોય આવતા હતા. એને ઘરે પૈસા ટકાની તકલીફ હતી નહીં, સરકારે કીધું ફરજિયાત આવવાનું નહીં. કેટલાય ડૉક્ટર છે, કેટલાય નર્સિસ છે, 16 કલાક, 24 કલાક, 36 કલાક નોન સ્ટોપ ડ્યુટી કરેલાના દાખલા છે. એ એમ કે ભાઈ મને કાયદા પ્રમાણે મેં 8 કલાક ડ્યુટી કરી, હવે મને રજા મળવી જોઈએ, તો આપે ને કે જા ને બાપા. પણ કરી છે ને માણસોએ. ઓકે, અને હાઈલી સક્સેસફુલ માણસોએ કરેલી છે. જેના ક્રોર્સ ઓફ પેકેજીસ હોય ને એ લોકોએ કરે. એની સામે એવાય ડૉક્ટરો હતા પોતાના વોર્ડમાં નહોતા જવા માગતા. ઓકે, સાદા તાવની દવા માટે પોતાના પેશન્ટને જોવા નહોતા માગતા, એવાય ડૉક્ટરો હતા. તો ઓલાને કેમ મૂકશો તમે સેલ્ફ એસ્ટીમમાં? ઓકે, નોટબંધીના સમયે એવા આપણે જોયા હતા, ઘણા બધા કેસીસ હતા. ઓકે, અને પાંચમું શું છે? સેલ્ફ એક્ચ્યુઅલાઇઝેશન. હું શું છું અને મેં શું કામ જન્મ લીધો છે. ઓકે, તો આ ઓલા ચારેય સ્ટેપ્સ આવશે, પછી પાંચમો સ્ટેપ આવશે. તો જરૂરી છે કે ભાઈ સ્ટેપ બાય સ્ટેપ જ આવે બધાને? નહીં. સ્વામી વિવેકાનંદ જેવા હોય ચાલુ જ પાંચમા સ્ટેપથી કરે. ઓકે, તો તમે એટલીસ્ટ ફોર્થ સ્ટેપ ઉપર તો છો અત્યારે, તો કંઈક ખારા કરમ હશે. ભગવદ્ ગીતામાં કીધું છે કે આ જ્ઞાનની સાધના જેણે ચાલુ કરી હોય અને પૂરો ન થયો હોય માર્ગ, એ આવતા જન્મે છે ને અહીંથી કન્ટિન્યુ કરશે. તો એવા લોકોની સાધના અધૂરી રહી ગઈ હતી, તો કન્ટિન્યુ ત્યાંથી કરો, ચોથા સ્ટેપથી કન્ટિન્યુ કરો છો. તો આભાર માનજો, કંઈ ખારા કરમ કર્યા હતા. ઓકે, કે ત્યાંથી તમને ખબર તો પડી. નહીતર માણસોને જોજો તમે યાર, 1 2 3 સ્ટેપમાં જ ઉલઝેલા હોય છે. સોશિયલી એસ્ટાબ્લિશ થઈ જાય ને, પૈસો ધોમ આવી જાય તો વિકૃતિના રવાડે ચડશે. ઓકે, બસ જલસા જ કરવા એમ. અને એ જલસા પછી ક્યારે વિકૃતિ થઈ જાય એને ખબર ન હોય. એને એમ જ હોય હું જલસા જ કરું છું. એનું મન જલસાથી બોર થઈ ગયું હોય, તો એને એમ જ છે કે બસ જિંદગી એટલે જલસા કરવાનું, તો તમે પૈસાદાર કહેવાઓ, તો તમે સમાજમાં એસ્ટાબ્લિશ્ડ કહેવાઓ. ઓકે, પછી એને જો કોઈ સારો રસ્તો બતાવશે કે બાપડા બહુ એનર્જી છે, બહુ પૈસા છે, સારી જગ્યાએ વાળ, કોકનું ભલું કરીશ તો તને જે આનંદ મળશે ને એ 50 જગ્યાએ રખડવાથી નહીં મળે. ઓકે, પછી જોજો એના જીવનમાં જે ચેન્જીસ આવે. પણ મોટાભાગના લોકો નથી પહોંચતા એ જગ્યાએ. ઓકે, તો એ તો આભાર માનજો યાર કે કાંઈક સારા કર્મ કર્યા હતા, તો તમે અત્યારથી 1 2 3 સ્ટેપ આવ્યા પહેલાં તમે 4th સ્ટેપનું વિચારો છો. ઓકે, તો બહુ સારી વસ્તુ કહેવાય.